આગળ પ્રાથમિક ઘટના, જેનું બીજું નામ છે મૂળભૂત ઘટના. વ્યાખ્યા બહુ જ સહેલી છે. જે ઘટનામાં ફક્ત એક જ પરિણામ હોય, જે ઘટનામાં ફક્ત એક જ પરિણામ હોય તેને કહેવાય છે પ્રાથમિક ઘટના. એટલે કોઈ પણ પ્રયોગ કરીએ અને એ પ્રયોગમાં જે પણ તમને ઘટના કીધી હોય એમાં ફક્ત તમને એક જ પરિણામ મળે તો એને કહેવાય છે પ્રાથમિક ઘટના. દાખલા તરીકે હમણાં એક ઉદાહરણ જોઈ ગયા, એ ફરી રિપીટ કરું છું કે 1 થી 6 લખેલા અંકો છે પાસા ઉપર. હવે આમાં જેમ મેં લખ્યું છે બેકી સંખ્યા મળે, એની જગ્યાએ હું એમ લખું કે એક પાસાને ઉછાળતા મને 4 મળે, તો આમાં 1 થી 6 માં 4 કેટલી વખત આવે છે? એક જ વખત, એટલે મને એક જ પરિણામ મળ્યું. હું એમ કહું પાસાને ઉછાળતા મને 6 મળે, તો આમાં 6 કેટલી વખત લખેલા છે? એક વખત, એટલે મને એક જ પરિણામ મળ્યું. તો આ રીતે દરેક ઘટનામાં, એટલે કે જે ઘટનામાં ફક્ત એક જ પરિણામ મળે તેને શું કહેવાય? પ્રાથમિક ઘટના. અને આ બીજો પોઈન્ટ ખાસ ધ્યાન રાખજો, પરીક્ષામાં બોર્ડમાં પૂછાયેલો છે. પ્રયોગની બધી જ પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો, એટલે જેટલી પણ પ્રાથમિક ઘટના બનતી હોય આખા પ્રયોગમાં, એ બધી જ પ્રાથમિક ઘટનાની સંભાવનાનો સરવાળો હંમેશા કેટલો થાય? 1 થાય છે. આ વિકલ્પમાં 1 માર્કમાં પૂછાય છે, ધ્યાન રાખજો. પ્રયોગની બધી જ પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો 1 થાય છે. હવે આવે છે પૂરક ઘટના. પૂરક ઘટના એટલે દાખલા તરીકે હમણાં એક ઉદાહરણ તમને આપ્યું હતું. એક પાસાને ઉછાળવામાં આવે છે, તો એ પાસાને ઉછાળતા મેં પહેલી ઘટના બતાવી. કઈ ઘટના? બેકી સંખ્યા મળે. હું બીજી એક ઘટના લખું છું, એકી સંખ્યા મળે. હવે બેકી સંખ્યામાં આપણને શું મળ્યું? બેકી સંખ્યામાં મળ્યું 2 4 6. એકી સંખ્યામાં શું આવશે? 1 3 5. હવે જે ઘટકો આમાં છે એ આની અંદર છે? ના. જે આમાં છે તે આમાં છે? ના. એનો મતલબ કે આ બંને એકબીજાની પૂરક ઘટના કહેવાય. જે પરિણામો ઘટના એમાં છે તે આ ઘટનામાં નથી, અને જે પરિણામો અહીંયા છે એ આની અંદર નથી. તો આ બંને એકબીજાની પૂરક ઘટના કહેવાય. પૂરક ઘટનાને સંકેતમાં લખાય કેવી રીતે? આને મેં એ કીધું હોય તો આને એ ડેશ કહેવાય અથવા તો એ બાર કહેવાય. ઘટના ઈ લખી છે તો ઘટના ઈની પૂરક ઘટના ઈ ડેશ કહેવાય અથવા તો ઈ બાર લખાય. તો અહીંયા વ્યાખ્યા લખી છે, જુઓ. ઘટના એ ઉદ્ભવતી નથી. ટૂંકમાં વ્યાખ્યા આ રીતે લખાય: ઘટના એ ઉદ્ભવતી નથી, એનો મતલબ કે જે ઘટના એમાં છે તેની સિવાયના જે પણ પરિણામો છે એને શું કહેવાય? ઘટના એની પૂરક ઘટના કહે છે. તો વ્યાખ્યા બહુ સહેલી છે. ઘટના એ ઉદ્ભવતી નથી ને ઘટના એની પૂરક ઘટના કહે છે. બીજો પોઈન્ટ મેં લખ્યો છે અહીંયા, સંકેતમાં એ બાર અથવા એ ડેશ લખાય છે. બીજો અગત્યનો પોઈન્ટ, ઘટના એ જેને સંકેતમાં શું લખાય છે? P of A. ઘટના એ બાર એની સંભાવના, ઘટના એની સંભાવના P of A, ઘટના એ બારની સંભાવના P of A બાર, એ બંનેની સંભાવનાનો સરવાળો હંમેશા કેટલો થાય? 1. આ પણ વિકલ્પમાં પૂછાય છે. ઘટના એની સંભાવના P of A, ઘટના એ બારની સંભાવના P of A બાર, બંનેનો સરવાળો હંમેશા કેટલો થાય? 1. તો આ એક પ્રકારનું સૂત્ર બની ગયું. P of A plus P of A બાર ઇઝ ઇક્વલ ટુ 1. ધારો કે એમાંથી 1 માર્કનો દાખલો પણ પૂછી શકાય, 1 માર્કનો શોર્ટ ક્વેશ્ચન પણ પૂછી શકાય. P of A મારે શોધવો છે. P of A શોધવા માટે તમને P of A બારની કિંમત આપી હશે, તો P of A બાર બરાબરની સામે જાય તો માઇનસ. એ શોધવા માટે P of A બાર બરાબરની સામે જાય તો માઇનસ. અને ધારો કે તમને P of A બાર શોધવાના કીધા છે, તો P of A બાર શોધવા હોય તો P of A બરાબરની સામે જાય તો માઇનસ. તો આ પ્રકારના 3 સૂત્રો બને છે. પહેલું, P of A પ્લસ P of A બાર ઇઝ ઇક્વલ ટુ 1. બીજું, P of A બરાબર 1 માઇનસ P of A બાર. ત્રીજું, P of A બાર બરાબર 1 માઇનસ P of A. એના ઉપર આધારિત પ્રશ્ન કઈ રીતે પૂછાય? તો જો અહીંયા લખું છું કે ધારો કે તમને P of A બરાબર 0 પોઈન્ટ આપ્યા છે 32 અને પ્રશ્ન છે P of A બાર શોધો. તો A બાર શોધવા માટે સૂત્ર લખવાનું 1 માઇનસ P of A. 1 માઇનસ P of A ની જગ્યાએ લખવાના 0.32. હવે આ બેની બાદબાકી કરવાની કેવી રીતે? જો મોઢે બાદબાકી કરવી હોય તો જો અહીંયા પોઈન્ટ પછી કેટલા અંક છે? 2. પોઈન્ટ પછી 2 અંક છે તો એને 100 માંથી માઇનસ કરો, એટલે 100 માંથી 32 જાય તો 68 અને આગળ મૂકી દેવાનો પોઈન્ટ. આ એનો જવાબ. આવડ્યું? ધારો કે અપૂર્ણાંક છે,
પી ઓફ એ બાર બરાબર 2/7 અને પ્રશ્ન છે પી ઓફ એ શોધો. હવે પી ઓફ એ શોધવો હોય તો શું કરવાનું? 1 માઇનસ પી ઓફ એ બાર. 1 માઇનસ પી ઓફ એ બારની જગ્યાએ કેટલા મૂકવાના? 2/7. આમાં તમારે 7 લસા લેવો પડશે. 7 લસા એટલે 7ને 1 વડે ગુણો. 7 એકા 7, 7માંથી 2 ગયા તો 5. એટલે આ પ્રકારના પ્રશ્નો એક માર્કમાં આવી શકે છે. આ રીતે પોઈન્ટમાં બાદબાકી કરવાની, અપૂર્ણાંકમાં તમારે લસા લઈને સાદુરૂપ આપવાનું.